હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારું નામ છે હિરલ ડાંગર. સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ કુકિંગ વિથ હિરુમાં. આજે આપણે બનાવીશું નારિયેળ અને સિંગદાળિયાની ચટણી. તો ચાલો આપણે જોઈએ તે બનાવવા માટે શું જોઈએ છીએ. આ લીલું નારિયેળ લીધેલું છે અને એની આવી રીતે છાલ કાઢી લીધેલી છે. દાળિયા, સિંગદાણા અને કોથમીર, લીલું મરચું અને આદું, 2 ચમચી દહીં અને સ્વાદ અનુસાર મીઠું લીધેલું છે. એક મિક્સર જાર લઈને એની અંદર આપણે જે લીલું નારિયેળ છે એ આપણે એડ કરશું. તમે આ નારિયેળને પલાળવું હોય તો પલાળી પણ શકો છો. અને હવે આની અંદર આપણે દાળિયા એડ કરશું. દાળિયાને આ ઉપરથી છાલ કાઢી લીધેલી છે, જે ફોતરા હોય એ કાઢી લીધેલા છે. હળદરવાળા દાળિયા નથી લીધેલા, પ્લેન જ લીધેલા છે. અને આ આપણે સિંગદાણા એડ કરશું. અને હવે આ જે લીલી મરચી લીધેલી છે એ આપણે એડ કરશું. એને આવી રીતે કટકા કરીને એડ કરશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો, જે રીતે તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે. અને હવે જે આદુનો ટુકડો છે એને પણ આવી રીતે આપણે કટકા કરીને એડ કરશું. દહીં એડ કરશું 2 ચમચી જેટલું. અને ધાણા એડ કરશું, કોથમીર એડ કરશું. જો તમારે લીલો કલર જોતો હોય તો તમે કોથમીર એડ કરી શકો છો, નહીંતર એને સ્કીપ કરી શકો. અને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. અને હવે થોડુંક એવું પાણી લેશું. અને હવે આને આપણે બ્લેન્ડ કરશું. તમે જોઈ શકો છો કે સરસ રીતે બ્લેન્ડ થઈ ગયું છે. જો પાણી થોડું ઘટે તો તમે પાણી એડ કરી શકો છો. આવી આપણે એકદમ થીક પેસ્ટ બનાવવાની છે. અને આને આપણે એક બાઉલની અંદર કાઢી લેશું. બાઉલની અંદર કાઢી લીધેલી છે. અને હવે આની અંદર આપણે થોડુંક એવું પાણી એડ કરશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તમારે જે રીતે ચટણીની થિકનેસ જોતી હોય એ રીતે તમે પાણી એડ કરી શકો છો. મેં થોડી થીક જ રાખી છે, એટલે પાણી થોડું ઓછું એડ કર્યું છે. જો તમારે પતલી કરવી હોય તો પાણી તમે વધુ એડ કરી શકો છો. હવે આપણે આ ચટણીનો વઘાર કરીએ. તેના માટે એક નાનું પેન લીધેલું છે. અને એની અંદર હું 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરીશ. અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે રાઈ એડ કરશું. તેલ ગરમ થઈ ગયું છે, આપણે રાઈ એડ કરશું. 1 ચમચી જેટલી રાઈ એડ કરી છે. રાઈ થોડીક વધુ લીધેલી છે. અને હવે અડદની દાળ એડ કરશું. અડદની દાળ પણ 1 ચમચી જેટલી લીધેલી છે. અને 3 થી 4 સૂકા મરચાં એડ કરશું. અને આને આપણે સરસ રીતે હલાવી લઈશું કે જેથી કરીને અડદની દાળ સરસ રીતે ફૂટી જાય. 1 મિનિટ માટે થવા દેશું. અડદની દાળને ફૂટતા વાર લાગે એટલે આને આપણે 1 મિનિટ માટે રહેવા દેવું પડે. અને વચ્ચે હલાવતા રહેશું. હવે સરસ રીતે અડદની દાળ ફૂટી ગઈ છે. ગેસ બંધ કરી દેશું. અને જે આપણે ચટણી બનાવી છે એની અંદર આપણે આ વઘાર એડ કરશું. અને હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. ચટણીને આપણે વઘારની અંદર એડ નથી કરવાની, પણ વઘારની ચટણીની અંદર એડ કરવાનો છે. અને હવે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ઉપરથી કોથમીરની ગાર્નિશ કરશું. તો રેડી છે આપણી લીલા નારિયેળ અને સિંગદાણાની ચટણી. આને તમે 2 થી 3 દિવસ માટે સ્ટોર પણ કરી શકો છો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગે છે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.
જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા કે જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. થેન્ક યુ ફ્રેન્ડ્સ. બાય બાય ફ્રેન્ડ્સ.